સરદાર, આ છે તમારો ગુનેગાર. मुझे नालो भैरव सिंह है करो मुझे नाले से अखो मलक थरके तो अने तारी आ हिम्मत के तारी बहन रूपानु सगपण मारी साथे करवानी ना पड़े छे. અરે છા પાપ્યા, તારા જેવા નાલાયકને પરણવા કરતા મારી બેન મરી જવાનું વધુ પસંદ કરશે. तारी बहन मरे के जीवे पण लागे छे तारो मरवानो वखत આવી ગયો છે. रूपानी माँ, दीकरा, तू हमने एकला मुकीने क्या हाल हो भाई, क्या हाल हो बेटा. रूपानी माँ, शांत था, शांत था. जे थवानु હતું તે તો થઈ ગયું. અરે આ ભૈરવસિંહના ત્રાસનો અંત ક્યારે આવશે? મને તો લાગે છે ભૈરવસિંહ ગમે ત્યારે ગામ ઉપર ત્રાટકીને રૂપાને ઉપાડી જશે. અરે એવો કોઈ મરદ નથી જે ભૈરવસિંહને છેર કરી શકે. થાક્યો પાક્યો વટે માર્ગો આવતો લાગે છે. એને પાણી પીવડાવજે બેટા. ભલે બાપુ. હવે છાનો માનો હાલતી ન થા, નહીં તો મારા બાપુની બંદૂક જોઈ ફૂકી મારશે. ચાલ બેટા રાધા, જલ્દી કર દીકરા, આપણે હજી ઘણો પંથ કાપવો છે બેટા. ડુંગરગઢ પર ત્રાટકવાની તૈયારી કરો.
ડોકરી જવું છે તારે? શા માટે લઈ જાઉં છું? જાલિમસિંહ, જરા અહીં જ બતાવી દે ત્યાં છોડીને શા માટે લઈ જાઉં છું? છોડી દે નિર્દય, મારી છોકરીને છોડી દે. અરે ના ના, છોડી દે. તારું સત્યાનાશ જાય. છોડી દે મારી દીકરીને. ક્યાં જાય છે દીકરી? અને આ શું કરે છે એનું તને ભાન છે? મને નહીં રોક માં, મને નહીં રોક. રૂપાની આબરૂ મારા જીવતા હું નહીં જવા દઉં. મને જવા દે. હું તને નહીં જવા દઉં. એક તો તારા બાપુ ઘરમાં નથી અને તું આમ આ છુઈ હરામખોર ને જીવતો નહીં છોડું. મને જવા દે માં. નહીં, હું તને નહીં જવા દઉં. છોડ માં. બચાવ! અરે કોઈ બચાવ! બચાવ! અરે છોડી દે, છોડી દે મારી દીકરીને નરાધામ. ભગવાન, મારી દીકરીને કોઈ બચાવ! અરે બચાવો, માર્યો મારા ભાઈ ચકાને. હું તમારા સરદારની ખોપરીના ચૂરે ચૂરા કરી નાખીશ. કોણ છે તું? કિશન. જાણે છે કોની સાથે વાત કરે છે? જાણું છું, કળયુગના દુર્યોધન સાથે. મુંજો નાલો ભૈરવસિંહ હૈ ગુરુ. મુંજે નાલે સે આખો મલક થરકે તો. ચાલાકી કરવી રહેવા દે અને કહી દે તારા સાથીઓને કે બંદૂક ફેંકીને ચાલતા થાય, નહીતર ચક્કાને માર્યો છે, પણ યાદ રાખજે તું, હું તને જીવતો નહીં છોડું તને. હવે હાલતી નો થા. રંગ છે જુવાન, તને અને તારી જનતાને. આજે પારકા પાદરને પોતીકું ગણી તે આ ગામની આબરૂ બચાવી છે. રૂપા, રૂપા. આજ તમે અમારી રૂપાની લાજ બચાવી છે. હું તમારો આભાર ક્યાં? રૂપા, બેટી, દીકરી, ભાઈ,
આજે તમે અમારા કુળની આબરૂ બચાવી. કઈ રીતે તમારો આભાર માનું? એમાં આભાર શાનો? મેં તો મારી ફરજ બજાવી, કોઈ ઉપકાર નથી કર્યો. ભાઈ ઘેર ચાલો ને. બેન, હજી મારે ઘણો લાંબો પંથ કાપવાનો છે. ભાઈ બેન કહીને બેનનું આટલું કહ્યું નહીં માનો. અરે પણ ચાલો ને ભાઈ, ઘેર ચાલો ને. ના ના, બસ હવે નહીં. અરે આવું તે કે ચાલે, આટલો રોટલો લઈ લે બેટા. પેટ ભરાઈ ગયું છે. આ શું વડીલ, આપની આંખોમાં આંસુ? ના ના બેટા, આ તો આનંદના આંસુ છે. મને મારો દીકરો યાદ આવી ગયો. રૂપાની માં એને આમ જ આગ્રહ કરીને જમાડતા. થોડા દિવસ પહેલા ભૈરવસિંહના માણસો એને ઉપાડી ગયા. ત્યાંથી બેટા એ પાછો ના આવ્યો, પણ એની લાશ પાછી આવી. પણ માં, મનમાં ઓછું ના આણો. મને તમારા દીકરા જેવો જ કરજો. દીકરા, આજે તો દીકરો બનીને મારા ઘરની આબરૂ બચાવી છે, પણ દીકરા જેવો થવામાં અને દીકરો હોવામાં ઘણો ફેર હોય છે બેટા. એમ ન બોલ રૂપાની માં. હું બરાબર જ કહું છું રૂપાના બાપુ. બેટા, તું આજે મારો દીકરો હોત તો જવાની વાત કરત ખરો? બોલ બેટા, તું અમને છોડીને જઈ શકત ખરો? હા. બેટા, આ શું? દીકરા, તારી આંખમાં આંસુ? હું તો ઘર બાર વિનાનો ભટકતું જીવન ગાળું છું. ખાલી બંદૂકની જ ભાષા જાણતો હતો. માનો પ્રેમ કેવો હોય તેની મને ખબર નહોતી. પણ માં, આજે મને ખબર પડી કે માં કેવી હોય. માં? બેટા, તે મને માં કહી? બેટા, મને ફરી એકવાર માં કહે. બેટા, એકવાર મને માં કહે. બેટા, બેટા. માં, ભાઈ, હવે તો તું અહીંયા જ રહી જા. લાગે છે કે ભગવાને એક હાથે દીકરો છીનવી લીધો અને બીજે હાથે પાછો પણ આપ્યો. બેટા, બાપુ, અરે બાપુ, ભાણું તો પીસાઈ ગયું છે. હજુ કેમ જમ્યા નથી? દીકરા, તને જમાડ્યા સિવાય તારો બાપ કોઈ દિવસ જમ્યો છે ખરો? લે બેટા. બાપુ, બાપુ, તમને ખબર છે તમે નહોતા ત્યારે ગામમાં ડાકુ? હા બેટા, મને તારી માએ બધી જ વાત કરી છે. બેટા, એ અજાણ્યો જીવન કોણ હતો? તમને યાદ છે બાપુ, આપને રનમાં એક મુસાફરને પાણી પાયું હતું? હા બેટા, તે એનું શું છે? આ એ જ જુવાન છે બાપુ, અને હવે તો એ આ જ ગામમાં રહેવાનું છે. એમ? સારું સારું બેટા. આ નામર્દોના ગામમાં એક મર્દની જરૂર હતી. ઓહો હો, ઠાઠા ભાંગી નાખ્યા. અરે નળા નંદવી નાખ્યા, ડેબા છોલી નાખ્યા, ટાંટિયા તોડી નાખ્યા. અરે નાક કાપીને નરાતાર નકતા કરીને કાઢ્યા. હવે આ ગામમાં એ લૂંટવા તો શું, હુવા બેવા જમવા ખાવા પીવા કે નાવા ધોવાય નહીં આવે એ લૂંટારાના પેટના. અરે ધુઆધાર, અમે એકલો એકલો શું બબડે છે? અરે મારું નામ આમ નાખી દીધાનું કરી નાખવાનું અને આમ હાવ નાખી દીધાની રીતે લેવાનું. અરે તારું નામ જે છે તે લીધું છે, અને જે રીતે લેવાતું હોય તે રીતે લીધું છે. મારું નામ ધોળાધાર, ધરણીધર, ધાણી ફૂટિયા, નમેલા નર